ધોરણ 9 ના વહાલા પ્યારા ભાઈઓ બહેનો શબ્દોને જે શિયાળા પ્રકરણ 13 માં ફરી પાછા પુષ્પફળ અને ઘનફળમાં આગળ વધીએ તો દાખલા નંબર 5 એ રકમ યાદ કરતા પહેલા તમને એક વાત યાદ કરાવી દઉં કે તમે સૂત્રો પાકા કરી નાખ્યા જો ન કર્યા હોય તો હજી આપણી પાસે સમય છે બધા સૂત્રો બરાબર પાકા કરી નાખજો કારણ કે 10મા ધોરણમાં એ જ બધા સૂત્રો આ જ પ્રકરણમાં પ્રકરણ નંબર 13 માં પુષ્પફળ અને ઘનફળમાં એ જ નામ એ જ ક્રમમાં કામ આવશે જરૂર પડશે એટલે અત્યારે આપણે પ્રેક્ટિસ કરીએ છીએ પછી 10મા ધોરણમાં એના આપણે માર્ક્સ મેળવીશું દાખલા નંબર 5 છે એક લંબઘન પાણીની ટાંકીની ક્ષમતા 50000 લીટર છે 50000 લીટરનો એક લંબઘન ટાંકો છે જો તેની લંબાઈ અને ઊંડાઈ અનુક્રમે લંબાઈ આપી છે 2.5 મીટર ઊંડાઈ આપી છે 10 મીટર ડૂબી જાય એવો ટાંકો છે તો તેની પહોળાઈ નથી આપી આપણે શોધવાની છે લંબઘનની પહોળાઈ શોધવી હોય લંબાઈ અને ઊંડાઈ અને કે ઊંચાઈ બોલો તો આપી દો એ ઊંડાઈ અને ઊંચાઈ બે હરખું છે કૂવો 20 ફૂટ ઊંડો હોય અને નળાકાર સ્વરૂપે આપણે એનું પૃષ્ઠફળ કે ક્ષેત્રફળ શોધવું હોય તો 2π RH વક્ર સપાટીનું લઈએ એમાં h ઊંચાઈ જ બોલીએ છીએ પણ એ ઊંડાઈ એટલે ઊંચાઈ તો આપણે ઊંડાઈ આપેલી છે અને લંબાઈ આપેલી છે અને પહોળાઈ શોધવી છે તો મીટરમાં આપી છે તો ઘનફળ એનું ઘન મીટરમાં હોવું જોઈએ અહીંયા એને લીટરમાં આપ્યું છે એટલે એકમનો મેળ નથી પડતો અને પાણી પાછું લીટરમાં જ મપાય એમાં કોઈ વિષમતાને સ્થાન આ ક્ષેત્રજી ડેમને એ બધા એને ક્યુસેકમાં એમ મપાય છે પણ એ પછી ઘનફળના મોટા છે અત્યારે એ માપ સુધી નથી જતા તો આપણે લીટરને પહેલા શેમાં પરિવર્તિત કરવા જોઈએ તો કે ઘનફળને આપણે લીટરમાંથી ઘન મીટરમાં રૂપાંતર કરીએ તો આપ જાણો કે 1000 લીટર એક ઘન મીટર માટે આપણી પાસે 50000 લીટર પાણી છે તો કેટલા મીટર ઘન થાય તો કે 50000 ગુણ્યા 1/1000 માં 3 મીટર જતા એટલે 50 મીટર ક્યુબ એટલે કે 2.5 મીટર લાંબા અને 10 મીટર ઊંડા ટાંકામાં 50 મીટર ઘન પાણી છે હવે આમાંથી આપણને પહોળાઈ મળે આમાંથી કે એકમ બદલાશે તો અહીંયા જોઈએ આપણે સૂત્ર લખ્યું કે ભાઈ લંબઘન પાણી ટાંકામાં ઘનફળ સહેલામાં સહેલું સૂત્ર LBH તો ટાંકાનું ઘનફળ આપણી પાસે કેટલું છે 50 લંબાઈ 2.5 મીટર પહોળાઈ આપણે શોધવાની એટલે b નો b ઊંચાઈ 10 મીટર આના પોઈન્ટ કાઢી નાખો તો 50 બરાબર 25 ના છેદમાં 10 ગુણ્યા b ગુણ્યા 10 આરામથી રીત બરાબર પહોળાઈ બરાબર 25 ગુણાકાર ડબ્બા કરતામાં 25 આપણે નીચે અને 25 દુ 50 એટલે આમ આ ટાંકાની પહોળાઈ કેટલી આવી બાજુ તો 2 મીટર છે તો ટાંકો 2.5 મીટર એટલે કે 2.5 મીટર લાંબો હતો તો 2 મીટર પહોળો હતો અને 10 મીટર ઊંડો હતો ત્યારે અંદર 50000 લીટર પાણી સમાય જોઈએ હવે આપણે શ્લોક સરસ મજાનો પ્રશ્ન છે દાખલા નંબર 6 પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ અગત્યનો દાખલો છે નોલેજ વાપરવું પડે એવો દાખલો
ઘણા ગણવાની મજા કે એક ગામમાં 4000 માણસો રહે છે. એક 4000 વસ્તી ધરાવતું ગામડું છે. એ દરેક વ્યક્તિ છે 4000 માણસો દરરોજના 150 લીટર પાણી વાપરે છે. એ 4000 લોકોને દરરોજનું 150 લીટર પાણી જોઈએ છે. અને આ ગામમાં 20 મીટર બાય 15 મીટર બાય 6 મીટર માપની ટાંકી છે. તો આ ટાંકીનું પાણી ગામના લોકોને કેટલા દિવસ ચાલે એટલે કે દરરોજ ભરવી પડે કે કેટલા દિવસે આ ટાંકો ભરી લેવો પડે છે જેથી કરીને ગામમાં દરેકને 150 લીટર પાણી મળે અને પાણી ખૂટી તો આપણે પેલા 4000 લોકો દીઠ 150 લીટર લેખે કેટલું પાણી જોઈએ એ મેળવીએ. એ જે લીટરમાં આવે એને મીટર ઘરમાં કરીએ પછી આનું ઘનમાં મેળવીએ ટાંકા. તો 4000 લોકોને 150 લીટર દીઠ જોઈતું કુલ પાણી બરાબર 4000 ગુણ્યા 150 15 ચોક 60. જો આપણે આંકડા લીધા 15 ગુણ્યા 4 મીંડા નથી 15 ચોક 60 મીંડા કેટલા પડ્યા ગયા કે 3 1 1 2 3 4 મીંડા ચડાવી 6 લાખ લીટર પાણી પર ડે દરરોજ જોઈએ. આને આપણે ઘન મીટરમાં ફેરવી નાખીએ. જોઈતું પાણી બરાબર 6 લાખ છેદમાં 1000 બરાબર 1 ઘન મીટર 1000 લીટર 600 મીટર ઘન 600 ઘન મીટર પાણી ડેઈલી જોઈએ. હવે આપણે ટાંકાની ક્ષમતા જોઈએ કે ટાંકામાં કેટલા ઘન મીટર પાણી સમાન છે કારણ કે લીટરમાં નહીં મીટરમાં આપણે અને લંબાઈ પહોળાઈ અને ઊંચાઈ તો કોઈ દિવસ લીટરમાં તો એને તો મીટરમાં એટલે ટાંકાનું ઘનફળ શોધી ટાંકાનું ઘનફળ LBH કારણ કે લંબઘન ટાંકો છે તો લંબાઈ એની આપી છે 20 મીટર પહોળાઈ આપી છે 15 મીટર અને ઊંચાઈ આપી છે 6 મીટર. આમાં પણ હવે થોડાક મીંડા વાળી વાત પછી કરીએ તો 15 છક કેટલા થાય 15 છક મને તો આ લોકડાઉનમાં ઘડી આવી 15 એકા 15 ને 15 દુ 45 હા 15 છક કેટલા થાય 15 એકા 15 ને 15 દુ 30 ને 15 તેરી 45 45 ના ડબલ 90 દુ 180 એક બિંદુ ઉપર 1800 મીટર ઘન આ ટાંકાની કેપેસિટી છે. આ ટાંકામાં 1800 મીટર ઘન પાણી ભરેલું છે. દરરોજનું 600 મીટર ઘન પાણી જોઈએ તો કેટલા દિવસ ચાલે હું લખું ચાલતું પાણી બરોબર દોડતું પાણી નહીં તો 83 માં કેટલું લખવું છે ચાલી શકતું પાણી તો એમ થાય કેટલા દિવસ હા એમ લખી કે કેટલા દિવસ ચાલતું પાણી એમ હા ઊંધું 600 મીટર ઘન પાણી એક દિવસમાં જોઈએ છે એ પણ 83 બરાબર ના બેઠે એવું પૂછે કઈક એવા શબ્દો આપણે ગોતવા જોઈશે કે આને શુદ્ધ કરે.
દિવસમાં, બરાબર? તો જ શૂટ થઈ. એટલે 1800 ભાગ્યા 600 2 મહિના ઉડી. 6 નો ઘડીએ તો આવડતો જ છે. 6 તેરી 3. આમ આપેલ પાણીના ટાંકાથી ગામને 3 દિવસ પાણી ચાલે. તો એ પાણી ચાલ્યું તો ખરું, ચાલે તો એ ભલે હવે ચાલતું પછી ખૂટી જાય પછી દોડ. પણ આપણો જવાબ કેટલું આવ્યું? 3 દિવસ. બરાબર છે? તો દાખલો ખૂબ સરસ મજાનો હતો. તમે માટે હમણાં ટેબલા ખાઈ લીધા બધા દાખલો કરજો. રાઈટ હોય ન હોય આળસ મૂકીને વ્યવસ્થિત નોટબુકમાં આ દાખલાઓ રકમ સાથે શક્ય હોઈને આકૃતિ દોરતા શીખજો. આગળ જતા જો એન્જિનિયર થશો તો બધું ડ્રો કરવાનું આવશે અથવા તો જિંદગીમાં કામ આવશે. આજે બસ એટલું.